नमस्कार, स्वागत है आपनु। हूँ समीर। भावनगर में घेलोड नदी में बे लोग तणाया है। नदी में पिता पुत्र तणाई गया। तणाई बंने की शोधखोल शुरू करी। पाड़ियाद माढ़िया वच्चे की आ घटना है कि ज्या पिता पुत्र तणाई गया। पिता पुत्र ने शोधवा माटे अनेक लोग जे पाणी में वच्चे आ गया था। घेलोड नदी में ज्यारे तणाया था ते वक्त तेनी शोधखोल शुरू करी। लोगना टोड़े टोड़ा उमटी पड़ा था कि आखिर पिता पुत्र गया कई तरफ कई बाजू ते वो तणाई गया। घेलो नदी में पिता पुत्र बने तणाई गया। आ तरफ तापीना उकाई डेम की जल सपाटी में वधारो थयो छे। चार वाग्या सुधी में सपाटी 334.22 फूट पर पहुंची छे। उकाई डेम की भयजनक सपाटी 345 फूट छे। डेम में 94,850 क्यूसेक आवक अने जावक छे। 7 वाग्या बाद आश्रे 1.5 लाख क्यूसेक पाणी तो 7 वाग्या बाद आश्रे 1.5 लाख क्यूसेक पाणी छोड़ाशे। 7 वाग्या बाद तापी नदी में पाणी छोड़वामां आवशे। उपरवासथी डेम में भारे पाणीनी आवक थई रही छे। डेमना 9 गेट 5 फूट सुधी खुला छे। साबरकांठाना तलोद तालुकाना जशाजीनी मुवाड़ी गामे अंडरपासमां पाणी भराई गया। भारे वरसाद बाद रेलवे अंडरपासमां पाणी भराई गया। पाणी निकाळनी व्यवस्था न होवाने कारणे खेडूतो परेशान छे। ट्रेक्टर पाणीनी अंदर बंद थई जता बीजा ट्रेक्टरथी जीवना जोखमे ट्रेक्टरने बहार काढवामां आव्यो। आ तरफ गोंडल और ग्राम्य विस्तार में वरसाद पड़ो छे। शहर घना विस्तार में पाणी में कॉलेज चौक विस्तार पर पाणी भराई गया छे। ग्राम्य विस्तार में भारे पवन साथे वरसाद पड़ो। ज्यां ज्यां रस्ताओ नजरे पड़ा ते तमाम जगह पर वरसादी पाणी भराई गया। कॉलेज चौक विस्तार में पण पाणी भराई गया। वाहन चालकों ने खूब सावचेतीपूर्वक तमने वाहन लईने जवुं पड़तुं हतुं। क्यांक खुली गटर न होय तेनुं ध्यान राखीने वाहन चालको सावचेतीपूर्वक तेमनुं वाहन पसार करता नजरे पड़्या। राज्यमां 5 दिवस वरसादनी आघाई छे। 2 दिवस भारे वरसाद पड़ी शके छे। 22 अने 23 मीए भारे वरसाद पड़ी शके छे। 21 ऑगस्टथी वरसादनी तीव्रता घटशे। माछीमारो 5 दिवस दरियो न खेड़े तेवी अपील करवामां आवी छे। 23 मीथी वधु एक लो प्रेशर सक्रिय थशे। बंगाल की खाड़ी में जो लो प्रेशर एरिया आज बना है वो वेल मार्क्ड लो प्रेशर एरिया में कन्वर्ट हो चुका है। एंड हम एक्सपेक्ट करेंगे इसी सिस्टम से डे 3 ऑनवर्ड्स हमारे स्टेट में बहुत बारिश बनेगा। है ना, इवन डे 4 डे 5 तो हम एक्सट्रीम हेवी रेनफॉल का भी वार्निंग दिए हैं। मेनली ईस्ट सेंट्रल गुजरात, नॉर्थ गुजरात, देन योर कच्छ एंड अपर पार्ट ऑफ सौराष्ट्र में भी बारिश मिलेगा। आ तरफ वडोदरा में तलाव की दीवाल में गाबड़ा पड़ा है। छाणी गाम में मोटा गाबड़ा पड़ा। वरसादी पानी थी गाबड़ा पड़ा और तलावना ब्यूटिफिकेशन की कामगिरी सामे सवाल उठा है। पालिका की स्थायी समिति अध्यक्षता विस्तार में आ तलाव आवेलू है जमा गाबड़ा पड़ा। घोर निंद्रा में कॉर्पोरेशन जागू जोईए। जनता तमने टैक्स आपे छे, वेरो भरे छे, तो जनता ना पैसा हवा कॉन्ट्राक्टर ने आपसो। आ कॉन्ट्राक्टर पर कोई नेता हाथ है कि क्या अधिकारी हाथ है कि आ कॉन्ट्राक्टर ने हजू सुधी ब्लेकलिस्ट नहीं करो। छेला 5 दिवस से आ मस्त मोटा भूवा पड़ा है। कोई अधिकारी अँ फरक्या नहीं कि अँ स्टेडिंग चेरमेन है, अँ बाजू में दौड़ता दौड़ता एम घेर पहुँची जवाय। ए रोज आम फरता जाए तो आम मस्त मोटा गाबड़ा नहीं देखाया तो शू आ कॉन्ट्राक्टर ने छावरवा है। आ तरफ जामनगर में खेतरो बनया है तलाव। मतवा गा में खेतरो में वरसादी पानी भराई गया। खेतरो में जवाना रस्ता पर पानी वरसादी प्रकोप थी खेतरो में पाकन धोवाण थी गयु। मतवा हड़मतिया नाना थाबरिया आसपास ग्राम्य विस्तार में खेडूतों ने स्थिति कफोड़ी बनी। तो भारे वरसाद थी राजकोट धोराजी और उपलेटा में थे नुकसान अंगे वर्तर की मांग उठी है। धारासभ्य ललित वसुआए आंगे नायब मुख्यमंत्री ने पत्र लखी ने सहाय की मांग करी। तमनु कहेवुं छे के भारे वरसाद थी खाखी जाड़िया गामना खेडूतोना खेतरो धोवाई गया। पाक ने भारे नुकसान थयुं छे। 28 થી વધારે ગામોની અંદર પાકને નુકસાન થઈ રહ્યું છે, પાક બળી ગયા છે। ઘણા બધા ગામોના ખેતરો એવા છે કેમની અંદર વરસાદના પાણી ભરાવાને કારણે
પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે ત્યારે રાજ્ય સરકારને પણ વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે ચાલુ વર્ષે પાક વીમો તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે અને જરૂરી જે કાંઈ સર્વેની કામગીરી છે તાત્કાલિક કરવામાં આવે આવી માંગણી સાથે રજૂઆતો કરી છે। સુરત માંગરોળ તાલુકામાં પડેલા ધોધમાર વરસાદને કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે। 3 દિવસથી ખેતરોમાં ભરાયેલા વરસાદી પાણીને કારણે રોકડિયા પાક નિષ્ફળ ગયો। તાલુકામાં ખેડૂતોએ 5 વીઘા દીઠ ખેતરમાં 80-90 હજારનો ખર્ચ કરી શાકભાજીની માવણી કરી હતી। જોકે અઠવાડિયાથી પડેલા ભારે વરસાદને કારણે ખેડૂતો ચિંતિત બન્યા। ખેડૂતોનું કહેવું છે કે ખેતરોમાં પાણી ભરાવાથી શાકભાજીનો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે। માંગરોળ તાલુકાના રણકપુર, આસરમાં, કંઠવા, સિમોદરા, નાના નોગામાં, ભીલાછા, શેઢી, લીંબાડા, કોસાળી ગામમાં સ્થિતિ કફોડી બની છે। નાના નાના અમે ખેડૂત છીએ અને અમે જે શાકભાજી બનાવ્યા છે તો કીમ નદીની અંદર ઘણો વરસાદ થવાથી આગળથી પૂર આવવાથી અમારા શાકભાજી તદ્દન સટંડર ધોવાઈને ખતમ થઈ ગયા છે। જે અમે સરકાર પાસે એવી ઈચ્છા રાખીએ છીએ કે અમને અમારા પાકનું વળતર આપે અને ફરીથી અમે ખેડૂત બેઠા છીએ એવી અમે આશા રાખીએ છીએ। જોવા જાય તો પર્વતની અંદર અમે ટોટલ ખર્ચા 40-45 હજાર રૂપિયા જેવો અમારો ખર્ચો થાય છે। તો અત્યારે જ્યારે પર્વતની સિઝન આવી ત્યારે અમારે આ નદીના પૂર આવ્યા, પૂરમાંથી બધો નાશ થઈ ગયો તો અમે કેન હાનિ પહોંચીવું એ જ અમારો વિચાર, સરકારને વિચાર કરવાનો છે। લગભગ 1 વીઘા દીઠ પડવાના માંડવામાં 1-1.5 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હતો ને અત્યારે ઉનાળામાં પડવ નહીં ચાલે, અત્યારે પડવાનું સિઝન આવી ત્યારે રેલ આવવાથી ભારે નુકસાન થયું છે। તેમાં અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે અમને પૂરતું વળતર આપે તો મહેરબાની। ભારે વરસાદને પગલે ખેડૂતોની હાલત દયનીય થવા પામી છે। News 18 ગુજરાતીની ટીમ પહોંચી છે માંગરોળ તાલુકાના રણકપુર ગામે, જ્યાં રણકપુર ગામના નાના નાના ખેડૂતોએ જે રવિ પાકને છોડીને અને રોકડિયા પાક એટલે કે શાકભાજીની ખેતી કરતા હોય છે, પરંતુ શાકભાજીની ખેતીની અંદર પણ હાલ તો ખેડૂતોએ રડવાનો વારો આવ્યો છે। કારણ છે કે કીમ નદીના જળસ્તર જે ગામોના ખેતરાળી વિસ્તારોની અંદર ભરાઈ જતા ખેડૂતોના આ પાકને ભારે નુકસાન થવા પામ્યું છે। અને વાત કરીએ ખેડૂતોના પાક એટલે કે અહીં પરવળ, ટીંડોળા, રેંગણ, કારેલા જેવા શાકોનું આ શાકભાજીની અહીં તો હાલ ખેતી કરાય છે અને આ ખેતીની અંદર વરસાદી કીમ નદીના પાણી ભરાઈ જતા સદંતર નુકસાન વેઠવાનો વારો હાલ તો ખેડૂતોએ આવી રહ્યો છે। અને વાત કરીએ તો અહીંના સ્થાનિક ખેડૂતો પણ માંગ કરી રહ્યા છે માત્ર ને માત્ર સરકાર પાસે વળતરની। કેતન પટેલ, News 18 ગુજરાતી, રણકપુર, માંગરોળ। આ તરફ આણંદના તારાપુરમાં ભારે વરસાદ છે। પાદરા, જાફરાબાદ ગામમાં વિકટ સ્થિતિ, ખેતરોમાં ભરાયા વરસાદી પાણી, ડાંગરના પાકને નુકસાનની ભીતિ। દ્વારકામાં પણ ધોધમાર વરસાદથી ખેડૂતો ચિંતામાં, જિલ્લાના અનેક ગામડામાં ખેતરોમાં પાણી, ખેડૂતના પાકને મોટું નુકસાન થયું છે। છેલ્લા ઘણા દિવસ સુધી ખેતરોમાં પાણી ભરાઈ ગયા। આપણા કૃષિ મંત્રીને નમ્ર વિનંતી કે જરીક તમે ખેડૂતના ખેતર ઉપર જઈ, તમે નહીં તો તમારા માણસોને મોકલો અને જરીક રિપોર્ટ કરાવો કે હકીકત હાલત શું છે, એમ ખેડૂતની બદતર હાલત થઈ ગઈ છે। અમુક ખેતરો આખા પાણીમાં બૂટ છે, ત્યાં કોઈ એને ચોમાસું પાકની તો કોઈ શક્યતા નથી। આજ વર્ષની આ યોજનાને આ કુદરતે પડકારી છે કે 60 દિવસમાં સતત 90 ઇંચ વરસાદ પડ્યો છે, ખેતરમાં માછલા થઈ ગયા છે, ખેતરની અંદર શેવાળ જામી ગયો છે, પાક નિષ્ફળ જાય એમ છે, તેમ છતાંય આ યોજનાનો લાભ ખેડૂતોને 1 રૂપિયાનો મળે એમ નથી। ત્યારે આ ખેડૂતો વિચારે છે કે ખેતરની અંદર હવે મગફળીનું વાવેતર કરવું, મગફળીને ઉછેરવી કે શેવાળ અને માછલાના ઉછેર કેન્દ્રો ચાલુ કરવું। રાજકોટની વાત કરીએ તો બાઇક સવાર તણાવ છે। ઉપલેટાના ગઢાળા ગામ પાસેની આ ઘટના બની છે। કોઝવે પરથી પસાર થતા યુવક તણાયો, સ્થાનિકોએ દોરી બાંધીને યુવકને બચાવી લીધો। મોજ ડેમના પાણીથી કોઝવેમાં પાણી ભરાયા છે તો ધસમસતા પાણી વચ્ચે આ યુવક તણાઈ ગયો હતો। જોકે સ્થાનિક લોકોએ ત્વરિતતા દાખવીને યુવકને બચાવી લીધો હતો। દોરી તણે નાખી હતી, કેટલાક લોકોએ અને સ્થાનિકોએ દોરી બાંધી યુવકને બચાવી લીધો। આપ જોઈ શકો છો કે કુઝવે પરથી પાણી ધસમસતું પસાર થઈ રહ્યો છે। બાઇક સવાર ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને તે વખતે
ઉપલેટાના ગઢાળા ગામ પાસે જ્યાં ઘટના બની કે જ્યાં કુઝરી પરથી ધસમસતું પાણી પસાર થઈ રહ્યું છે. યુવક તણાતો હતો, સ્થાનિકોએ દોરી બાંધી અને યુવકને આખરે બચાવી લીધો. મોજ ડેમના પાણીથી કુઝરી પાણીમાં ગરકાવ છે. અને હવે વાત કરીશું રસ્તા પર જામેલા ખાડા રાજની. અમદાવાદમાં વરસાદ થતાં જ રસ્તાઓ ધોવાઈ જાય છે ત્યારે એસપી રિંગ રોડ પર ઠેર ઠેર ખાડાઓ પડ્યા. એક તરફ બ્રિજનું કામ ચાલી રહ્યું છે ત્યારે બીજી તરફ રોડ પરના ખાડાઓ લોકો માટે માથાના દુખાવા સમાન બન્યા છે. ગયા વર્ષે પણ આ જ રસ્તા પર ખાડા પડ્યા હતા, તેમ છતાં તંત્રએ કોઈ યોગ્ય કાર્યવાહી ન કરી. દર વર્ષે પ્રજાના પૈસે રસ્તાનું રિપેરિંગ થાય છે, તેમ છતાં વરસાદ બાદ રસ્તાઓ પર ખાડાઓનું સામ્રાજ્ય એ જામી જાય છે. અમદાવાદ શહેરનો એસપી રિંગ રોડ છે અને રિંગ રોડ ઉપર એક બાજુ છે બ્રિજનું કામ ચાલી રહ્યું છે ગોકળગતિયા, અને બીજી બાજુનો જે રોડ છે તે રોડ રસ્તા ધોવાઈ ગયા છે, મસમોટા ખાડાઓ પડી ગયા છે અને તેના કારણે જ વાહન ચાલકો છે તે પરેશાન થઈ રહ્યા છે. અત્યારે જે વાહનો નીકળી રહ્યા છે તે ડિસ્કો કરતા નીકળી રહ્યા છે, એટલે કે આપ જોઈ શકો કે બેલેન્સ નથી રહેતું વાહનોનું, તે રીતે અત્યારે હેરાન થઈ રહ્યા છે. સામાન્ય વરસાદમાં અમદાવાદ શહેરના તમામ જે રોડ રસ્તાઓ છે તે ધોવાઈ ગયા છે, મસમોટા ખાડા પડી ગયા છે, પરંતુ તેમ છતાં તંત્રનું પેટનું પાણી નથી હલકું અને તેના કારણે જ જનતાએ પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. ખાસ કરીને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે જનતા પરેશાન થઈ રહી છે. ખાસ કરીને જ્યારે પણ જનતા કોઈ પણ નિયમનો ભંગ કરે છે તો તેને દંડ આપવામાં આવે છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાયુક્ત રોડ બનાવવામાં આવે છે તો તેના પર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી, માત્ર નિવેદનો આપીને જ કામ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે વિપુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. આ તરફ મોરબીમાં પણ વરસાદ બાદ અનેક રસ્તાઓ ધોવાઈ ગયા, ત્યારબાદ લોકોએ તંત્રને રજૂઆત કરી. ત્યારે હવે મોડે મોડે જાગેલા મોરબીના નગરપાલિકાના અધિકારીઓએ બિસ્માર રસ્તાને લઈને કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા રસ્તા છેલ્લા ઘણા સમયથી મોરબીના રસ્તા બિસ્માર હાલતમાં છે. અનેક વખત રજૂઆત કરી છતાં કોન્ટ્રાક્ટર રસ્તાનું સમારકામ ન કરતા પાલિકાએ કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી છે. મોરબીના રવાપર રોડ, અવની ચોકડી, ઉમિયા સર્કલ, ચકિયા હનુમાન સહિતના અનેક રસ્તા ઉપર મસમોટા ખાડા પડી ગયા છે, ત્યારે હવે મોરબી ચીફ ઓફિસરે આ કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી જલ્દીથી તમામ રસ્તાઓનું સમારકામ કરવામાં આવે તેવી સૂચના આપી છે. નગરપાલિકા વિસ્તારમાં જે રસ્તાઓ નવા બન્યા અને તૂટી ગયા, એજન્સીને નોટિસ આપવામાં આવી છે. ગેરંટી પીરિયડના રસ્તાઓ બનાવવાના અત્યારે રિપેરિંગ કરવાની કામગીરી ચાલુ છે. વાત વાવડી રોડની ગટર ઉભરાવવાના પ્રશ્નો છે, ત્યાં રોડનું કામ ચાલતું હોય એટલે પાણી ભરાયેલા છે. ગટર ત્યાં ચોકઅપ હતી, એ રિપેરિંગ કરવામાં આવી દીધેલી છે. અત્યારે લોકોને જે હાલાકી ભોગવવી પડે છે, અત્યારે હાલમાં તમે જોયો તો રોડ રસ્તાની ઉપર એક તો રસ્તા તો છે જ નહીં, બધી કોરા ખાડે ખાડા, જેના હિસાબે અત્યારે માણસોના કાં તો વાહન અંદર વહી જાય છે, ભૂગર્ભ ગટર ખુલ્લી હોય છે અને માણસોને પણ એવી રીતના ભયંકર બહુ નુકસાન થાય છે, જેનું અત્યારે મોરબી જનતા ભોગવે છે. કલેક્ટર ઓફિસ આગળ ખુદ અહીંયા અધિકારીઓ નીકળે છે, અધિકારીઓને શું ખબર નહીં હોય કે આ રોડની તપાસ કરાવો કે કેમ આગળ નથી થતા, તો અંદર સેટિંગ જ ચાલે છે. તો રોડનું કામ તમે તાત્કાલિક ચાલુ કરો ને, કે પ્રજાને સાથે રાખીને અમે આંદોલન કરશું. પંચમહાલના ગોધરા શહેરના બસ સ્ટેન્ડ પાસેના રસ્તા પર પડેલા મસમોટા ગામડાનો ન્યૂઝ 18 ગુજરાતી અહેવાલ પ્રસારિત કર્યો, ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું. બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં રોડ પર પેચિંગ વર્ક હાથ ધરાયું છે. છેલ્લા એક મહિનાથી રસ્તા પર ગામડા પડતા રાહદારીઓ અને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો, જોકે તંત્ર ત્યારે ઊંઘમાં હતું. જોશી વધુ કેટલાક સમાચાર એક બ્રેક બાદ. વેલકમ બેક. ભાજપના નેતાની હત્યાનો પ્લાન નિષ્ફળ અને ગુજરાત એટીએસનું સફળ ઓપરેશન. શાર્પ શૂટર અંગે મોટા ખુલાસા થયા. મોહમ્મદ ઇરફાન ઇલિયાઝ ઉર્ફે કાલિયાને પકડ્યો છે. 24 વર્ષીય ઇરફાન મૂળ મુંબઈના ચેમ્બુરનો રહેવાસી છે. અંડરવર્લ્ડ ડોન પણ બહાર આવ્યું છે, અંડરવર્લ્ડ કનેક્શન બહાર આવ્યું. છોટા શકીરે બે શાર્પ શૂટર મોકલ્યા હતા. ઇરફાન મુંબઈથી અમદાવાદ આવ્યો.
ગઈકાલે ઇરફાન મુંબઈથી આવ્યો હતો. કાર ભાડે કરી તે કમલમ પહોંચ્યો હતો. બાદમાં માહિતી વોટ્સએપથી તેણે મોકલી હતી. ગોરધન ઝડપિયાની હત્યાના કાવતરાનો મામલો કે જ્યાં બે શાર્પ શૂટર્સ હત્યા માટે આવ્યા હતા. આ માહિતી આવી છે પ્રદીપ સુચારે સાહેબ. તો શાર્પ શૂટર્સને પકડવા જતા ફાયરિંગ કરવામાં આવ્યું. શાર્પ શૂટર્સ છોટા શકલી ગેંગના હતા. એકની ધરપકડ અને બીજાની શોધખોળ હજુ પણ ચાલુ છે. બાતમીના આધારે ઓપરેશન પાર પાડવામાં આવ્યું. મોબાઈલમાંથી ગોરધન ઝડપિયાની માહિતી મળી. ગોરધન ઝડપિયાની એટલે જ હવે સુરક્ષા વધારવામાં આવી છે. તો એ જ હોટલ છે કે જ્યાં શાર્પ શૂટર રોકાયો હતો. હોટલ વિનસમાં અને તે વખતે એટીએસના અધિકારીઓ પહોંચ્યા હતા. સામસામે ફાયરિંગ થયું હતું અને ત્યારબાદ શાર્પ શૂટરને ઝડપી પાડવામાં આવ્યો હતો. જેનું નામ છે ઇરફાન ઇલિયાસ ઉર્ફે કાલિયો. ઇરફાન એ મુંબઈના ચેમ્બુરનો રહેવાસી છે. તો તેને કુલ કેટલા રૂપિયા મળ્યા હતા, તો કેટલા દિવસથી તે અમદાવાદ આવ્યો હતો, વિનસ હોટલમાં જ રોકાવાનું તેને કોણે સૂચના આપી હતી, કોણે વ્યવસ્થા કરી આપી હતી મુંબઈથી અમદાવાદ આવવાની, અને ખાસ તો ઇરફાનને લેવા માટે કોણ ગયું હતું, જો તે ટ્રેન દ્વારા આવ્યો હતો. એટલે હવે એ પણ તપાસ કરી રહી છે કે તેણે મુંબઈથી અમદાવાદ જે ટ્રાવેલ જે કર્યું હતું તે ક્યારે કર્યું હતું, તે ક્યારે અમદાવાદ આવ્યો હતો, તે કોના કોના સંપર્કમાં આવ્યો હતો. અને ગોરધન ઝડપિયાની જે હત્યાનું જે કાવતરું રચીને જે બે શાર્પ શૂટર આવ્યા હતા તેમાં છૂટા શકીલે બે શાર્પ શૂટરો પૈકી ઇમરાન સિવાય બીજા કયા વ્યક્તિને તેણે સોપારી આપી હતી. 105 નંબરની રૂમમાં રોકાયો હતો ઇરફાન ઇલિયાસ ઉર્ફે કાલિયા. ઇરફાન મુંબઈના ચેમ્બુરનો રહેવાસી. સુરતમાં ઓનલાઈન જુગાર ક્લબ ઝડપાઈ છે. વેસુ વિસ્તારમાં ચાલતો હતો આ ગોરખધંધો. યુકેથી સર્વર ભાડે રાખતા હતા આરોપીઓ. ઓનલાઈન જુગાર રમાડતા હતા. જુદી જુદી વેબસાઇટથી જુગાર રમાડતા હતા. બે મહિલા સહિત 11ની ધરપકડ. તો દેશભરમાં નેટવર્ક હોવાની આ શક્યતા છે. આ તરફ નવસારીના ગણદેવીના બ્રિજની હાલત જોખમી બની છે. અંબિકા નદીના ભારે પાણીને કારણે પુલની હાલત જર્જરિત થઈ છે. ગણદેવી અમલસાડને જોડતા અંબિકા નદીના પુલ પાણીમાં ગરકાવ થયા હતા, જેને લઈને પુલનો ગાર્ડ સ્ટોન તૂટવાથી જર્જરિત થઈ ગયો. આ સાથે જ વાહન વ્યવહાર માટે તે જોખમી બન્યો છે. પુલનો રિલિંગનો હિસ્સો ગાયબ થઈ ગયો. હાલમાં અંબિકા નદીના પાણી પુલ પરથી ઓસરી ગયા છે, પરંતુ પુલને ભારે નુકસાન થયું છે. પુલની બંને બાજુની રેલિંગના ગાર્ડ સ્ટોન તૂટીને પાણીમાં વહી ગયા. રાત્રે અવર જવર કરતા લોકોને એક્સિડન્ટ થઈને મોટું નુકસાન કંઈ પણ થઈ શકે એ રીતે એવું લાગી રહ્યું છે. એટલે તંત્રને કે એને ઝડપથી આનું રિપેર કામ કરે તો સારું રહેશે. આ અત્યારે છેલ્લી રેલ જે આવી ત્યાં પુલ પરથી પાણી ગયા, ઘરની બધી રેલિંગ તૂટી ગઈ, એને લીધે અકસ્માત થવાનો ભય રહે. ને તમે સામે જોઈ શકો છો કે સામે કાદવ બહુ છે, તેને લીધે પાણીએ બેક માર્યું. દર વર્ષે અમારા અથિયાળી ગામમાં આટલું બધું પાણી થતું ન હતું. દક્ષિણ ગુજરાત અને નવસારી જિલ્લામાં છેલ્લા 4 દિવસથી અવિરત વરસેલા વરસાદે નવસારી જિલ્લાની અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીની જળસપાટીમાં વધારો કરી દેતા અંબિકા નદી ગાંડી તૂર બની હતી. અંબિકા નદી ગાંડી ટૂર બનતા ગણદેવી અમલસાડને જોડતો જે પુલ છે એ પુલ પરથી પાણી ફરી વળ્યા હતા. અંબિકા નદીના પાણી ફરી વળતા અંબિકા નદીનો જે પુલ છે એ પુલને હાલ નુકસાની જે છે એ પહોંચી છે. આપણે દ્રશ્યો દ્વારા સીધા બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે રીતના પુલના જે ગાર સ્ટોન છે એ ગાર સ્ટોન તૂટીને અંબિકા નદીના પાણીના પ્રવાહમાં વહી ગયા છે. પરંતુ અત્યાર સુધી News 18 ગુજરાતીની ટીમ પહોંચી છે, એટલે કે અંબિકા નદીના પુલ પરથી પાણી ઓસરવાની શરૂઆત 2 દિવસ પહેલાં જ થઈ ચૂકી હતી. હાલ પાણી ઓસરી જતાં વાહન વ્યવહાર રાબેતા મુજબ શરૂ થઈ ચૂક્યો છે. પરંતુ નવસારી જિલ્લા વહીવટીતંત્ર હજુ સુધી પણ જે અંબિકા નદીનો પુલ છે ત્યાં પહોંચ્યું નથી.
અને જે ગાર સ્ટોન જે તૂટેલા છે એ ગાર સ્ટોનને રિપેર કરવાની જે કામગીરી છે એ હજુ પણ શરૂ કરવામાં નથી આવી. સળિયાઓ વાહન ચાલકો માટે જીવલેણ બની શકે છે, પરંતુ વહીવટી તંત્ર હજુ પણ પોતાની આળસ ખંખેડીને આ કામગીરી હાથ ધરી નથી. ક્યાંક તો વહીવટીતંત્ર લોકોનો જીવ લેવાય બાદ જ જાગશે એવું આ દ્રશ્ય પરથી હાલ લાગી રહ્યું છે. ભાવિન પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, નવસારી. ભક્કમ મનોબળ સાથે કરેલી મહેનત સાચી દિશામાં પરિણામ આપતું હોય છે. અમદાવાદના એક યુવકે આવી જ મહેનતથી સર્જ્યો છે વર્લ્ડ રેકોર્ડ. દ્રશ્યોમાં દેખાતા આ યુવક રણવીરે નામ જેવું જ કામ કર્યું છે. રણવીરનું નામ હાલમાં જ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયું છે. બર્ફી પુલઅપ્સની બે અલગ મોશનમાં કઠિન એક્સરસાઇઝ માટે તેણે તૈયારીઓ શરૂ કરી હતી. ગત સપ્ટેમ્બર મહિનામાં તેણે પહેલીવાર ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની ઓફિસ પોતાની એક્સરસાઇઝ અંગે અરજી કરી હતી અને વર્લ્ડ રેકોર્ડ માટે તૈયારીઓ દર્શાવી. પહેલા રણવીરે 1 મિનિટમાં 24 બર્ફી પુલઅપ્સ કરવાનો હતો, પરંતુ 1 અઠવાડિયા પહેલા જર્મનીના યુવકે 24 બર્ફી પુલઅપ્સનો રેકોર્ડ બનાવ્યો. રણવીર હિંમત ન હાર્યો અને 1 જ સપ્તાહમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની ટીમના સભ્યોની સાક્ષીમાં 59 સેકન્ડમાં 25 બર્ફી પુલઅપ્સનો નવો વિશ્વ રેકોર્ડ બનાવી દીધો. સન્ડે મારો ઇવેન્ટ હતી અને સેટરડેના રેકોર્ડ બ્રેક થયો હતો 23 થી 24, અને મારી પ્રિપેરેશન 24 માટે હતી, પણ મેં એને ચેલેન્જ કરીને 25 સન્ડેના જ કરી દીધી. વર્લ્ડ રેકોર્ડ બનાવવા માટે ન માત્ર રણવીર પરંતુ તેના પરિવારે પણ તેટલી જ મહેનત કરી હતી. જો કે તેના ટ્રેનર આ રેકોર્ડનો શ્રેય રણવીરની મહેનતને આપે છે. એમાં બધો શ્રેય રણવીરની મહેનતને જાય છે, એના ડિસિપ્લિનને જાય છે. જે એનું રૂટીન હતું, એનું કોલેજ જવાથી માંડીને એની મહેનત હતી અને એક્સરસાઇઝ, એનું રેસ્ટિંગ પીરિયડ, એનું ભણવાનું, બધું મેનેજ કરીને જે એણે કર્યું છે ને ખરેખર કાબિલે તારીફ છે. ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાંથી રણવીરને સર્ટિફિકેટ આપી દેવાયું છે અને હવે રણવીરે તેનો બીજો ગોલ પણ સેટ કરી દીધો છે અને તેની માટે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. હરમેશ સુખડિયા, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ.